જેનીસ કિચનમાં આપનું સ્વાગત છે। તો આજે આપણે વિન્ટર સ્પેશિયલ રેસીપી લઈને આવ્યા છે કે આજે આપણે છે ને બનાવવાનું છે વેસેલિન, હોમમેડ વેસેલિન। તો ઘરે આસાનીથી બની જાય અને એ પણ સસ્તામાં બની જાય છે અને બહુ સરસ બને છે બહાર કરતાં। તો આજે હું તમને ઘરે વેસેલિન કેવી રીતે બનાવવું ને એ હું તમને બતાવીશ એની રીત। એકદમ આસાન જ છે, બસ થોડીક જ વારમાં બની જાય છે, 5 થી 10 મિનિટની અંદર જ, અને બહુ સરસ બને છે। તો આ મટીરિયલ છે, આખું પેકિંગ જ આવે આ રીતનું। કોઈ પણ ફાર્મામાં તમે જાઓ ને કેમિકલ્સમાં તો ત્યાં તમને આ મળી રહે। તો આ એક વેક્સ આવે, સુગંધવાળી એક બોટલ આવે અને આ બે બીજા એની સાથે મટીરિયલ આવે છે। તો આ પેકેટમાંથી આપણે સૌથી પહેલાં તો છે ને જો આ સુગંધ માટેની બોટલ છે, વેસેલિનમાં સુગંધ સરસ આવે ને એના માટેની, એને આપણે અલગ કાઢી લઈશું। એનો આપણે છેલ્લે ઉપયોગ કરવાનો છે એટલા માટે। પછી આવી બધી વસ્તુ છે અલગ અલગ। તો આ બધી જ વસ્તુઓને છે ને આપણે એક સ્ટીલની તપેલીમાં લઈ લેવાની છે। સ્ટીલનું વાસણ જ લેવાનું એવું આમાં આપણે લખેલું છે। અને આ જ્યાંથી હું મટીરિયલ લાવી છું ને ત્યાં આખી તેની રીત આપેલી છે કે કઈ રીતે બનાવવું। તો આમાં કાંઈ છે નહીં, બસ આ બધી વસ્તુને આપણે એક તપેલીમાં કાઢી લેવાની છે। તો આ બધું જ હું તપેલીમાં, જો આ પાછી એક બીજી બોટલ સાથે આવી છે એને પણ એમાં જ નાખી દેવાની છે તપેલીમાં। તો આ બધું કાઢી લઉં, એક સાથે મિક્સ કરી લઉં। તો આ વેક્સ છે એને આપણે પહેલાં તપેલીમાં લઈ લઈએ। આ બહુ સારું બને અને સસ્તું તો બહુ જ પડે આ। અને ખાસ કરીને જેને શિયાળામાં એકદમ સ્કિન ડ્રાય થઈ જતી હોય ને, કે પગમાં વાઢિયા પડતા હોય, સ્કિન ફાટી જતી હોય, તો તેના માટે આ ઘરે બનાવેલું જે વેસેલિન છે ને એ બહુ સારું પડે છે, બહુ સરસ રહે એનાથી। એટલે મારી સ્કિન ડ્રાય છે ને એટલે હું આ વેસેલિન ઘરે જ બનાવું છું અને બહુ સરસ બનશે, જોજો તમે। આ બધું જ આપણે આમાં લઈ લઈએ। આ વેક્સ તો આપણે આમાં લઈ લીધું છે તપેલીમાં। હવે આ જે એની સાથે આવેલું છે બોટલમાં કેમિકલ, એને પણ આપણે એડ કરી દેવાનું છે। આ બધું જ એડ કરી દેવાનું, આ પણ એડ કરી દેવાનું છે। અને હવે આને આપણે એક ચમચીથી મિક્સ કરી લઈએ। તો આને આપણે ચમચીની મદદથી પહેલાં થોડું થોડું મિક્સ કરી લઈએ અને પછી આને ગરમ થવા માટે મૂકવાનું છે। ગરમ થશે ને એટલે બધું ઓગળી જશે અને સરસ મિક્સ થઈ જશે। તો બસ મિક્સ થઈ ગયું છે। હવે આને આપણે ગેસ ઉપર લઈ લઈએ। તો આપણે ગેસ ઉપર લઈ લીધું છે અને ધીમા તાપે આને ગરમ કરવાનું છે, બધું ઓગળી અને મિક્સ થઈ જાય ને ત્યાં સુધી। એટલે બહુ વાર નહીં લાગે, 3 થી 4 મિનિટમાં તો આ સરસ મિક્સ થઈ જશે બધું। જો તરત જ ઓગળવા માંડ્યું છે, બધું એકદમ સરસ ઓગળીને મિક્સ થઈ જવું જોઈએ, ત્યાં સુધી મિક્સ કરવાનું છે, હલાવતા રહેવાનું। જો તમે પણ વેસેલિન ક્યારેય ઘરે બનાવેલું હોય તો કહેજો કમેન્ટમાં કેવું બને છે। આ બહુ સરસ બને। અને ડિટર્જન્ટ પાવડર એ બધી જ જાતના બનાવવાનું મટીરિયલ મળતું હોય છે। તો હું જ્યારે બનાવીશ ને ત્યારે વિડીયો શેર કરીશ તમારી સાથે। બસ જો આ ઓગળવા માંડ્યું છે, થોડુંક જ બાકી છે। હવે 2 થી 3 મિનિટ નહીં થાય આ। આ જે પીસ નાખેલો છે ને એને ઓગાળી નાખવાનો છે, એ પણ ધીમે ધીમે ઓગળતો જશે। તો બસ ઓગળી ગયું છે બધું અને મિક્સ થઈ ગયું સરસ। તો હવે આને આપણે ઠંડુ થવા દેવાનું છે। ઠંડુ થાય એ પછી જ આમાં બીજું કાંઈ જે મિક્સ કરવાનું છે એ મિક્સ કરીશું। ગેસ ઓફ કરી દીધો છે આપણે। તો હવે આને રૂમ ટેમ્પરેચર ઉપર જ ઠંડુ થવા દઈશું। ઠંડુ થઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ કરીએ।
તો આ વેસેલિન જો રૂમ ટેમ્પરેચર ઉપર જ જામી ગયું છે, સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એમાં સુગંધની બોટલ મિક્સ કરવાની છે, એ મિક્સ કરી દઈએ. આ અડધી બોટલ આવેલી છે, સુગંધ માટેની અડધી બોટલ જ આવે, તો એ બધું જ આપણે એડ કરી દેવાનું છે. બહુ જ સરસ સુગંધ આવે છે આમાં, બહુ મસ્ત. તે મિક્સ કરી લેવાનું ને એકદમ સરસ જ મિક્સ કરી લેવાનું, એકદમ સ્મૂથ થઈ જાય. તો હવે આ થોડુંક સોફ્ટ છે ને ત્યારે જ આપણે આને કોઈ પણ ખાલી બોટલ હોય ને એમાં ભરી લેવાનું છે. બહુ જ જેટલી સરસ સુગંધ આવે છે આની, જો કેવું બન્યું છે. એકદમ સરસ મિક્સ થઈ ગયું અને સ્મૂથ થઈ ગયું. તો બસ હવે સાવ જામી જાય ને એ પહેલાં ભરી લઈ, કેમ કે આજે ઠંડી બહુ જ છે, તો આ ફટાફટ જામવા મળશે. તો હવે એક બોટલ લઈ લઉં, એમાં ભરી લઉં. જો કેવું બન્યું છે. જો તમે ન બનાવ્યું હોય ને ક્યારેય તો એક વખત બનાવજો, પછી તમે બહારથી નહીં લાવો, આ ઘરે જ બનાવશો. એટલું સરસ બને છે અને સસ્તું પણ પડે. આટલું આ 40 રૂપિયામાં પડ્યું છે મને અને એકદમ સરસ થયું. મારી પાસે આ પ્લાસ્ટિકનો ડબ્બો છે, એમાં જ હું ભરી લઉં. આ ડબ્બામાં સમાઈ જશે. અને હજી થોડું થોડું ગરમ છે, થોડું થોડું, એટલે સાવ જામી જાય ને પહેલાં તો ભરી જ લેવાનું, એટલે સરખી રીતે આમાં આવી જાય. જો વાઢિયાને એવું થતું હોય ને તો એના માટે તો આ બેસ્ટ છે, ઘરે બનાવેલું વેસેલિન. હવે આ તપેલીમાંથી આસાનીથી આ બધું આવી જાય ને એટલા માટે થોડું જ ગરમ કરું. તપેલી થોડી જ ગરમ કરીશ ને એટલે બધું એક જગ્યાએ ભેગું થઈ જાય, એટલે ડબ્બામાં નાખી દઉં અને પાછું જામવા દઈશ. તો આપણે ગરમ કરી લીધું છે ને એમાં પાછું નાખી દઈએ. હમણાં જામી જશે પાછું, થોડીક જ વારમાં જામી જાય છે, તરત જ 2-4 મિનિટમાં જ જામી જાય છે. જામી જાય એટલે બતાવું. તો વેસેલિન આપણું સરસ જામીને તૈયાર થઈ ગયું છે, સરસ સેટ થઈ ગયું છે. અને સુગંધ તો એટલી સરસ આવે છે ને કે ના પૂછો વાત, બહુ જ સરસ સુગંધ આવે છે. તો જો થોડું તમને ટ્રાય કરીને પણ બતાવું, એકદમ સ્મૂથ છે. જો તરત જ આંગળીમાં આવી ગયું. અને આપણે થોડું અહીંયા લગાવીને પણ તમને બતાવું. થોડું જ લગાવીશ ને તો એ સરસ થઈ જાય છે. મારી સ્કિન છે ને બહુ જ ડ્રાય છે, બહુ જ એટલે બહુ જ. આ તમે જોઈ શકો છો, હાથમાં પણ મને વાઢિયા થઈ જાય છે, હાથમાં પણ આ રીતે ચીરા પડી જાય, કારણ કે પાણીમાં કામ કરતા હોય ને એટલે આ રીતનો ચામડી ફાટી જાય છે. એટલે મારે તો ડ્રાય સ્કિનનો બહુ જ પ્રોબ્લેમ રહી છે, એટલે આ વેસેલિન હું ઘરે જ બનાવું છું. એનાથી મને વાઢિયા અને ડ્રાય સ્કિનમાં ખૂબ જ રાહત રહી છે. જો એકદમ તરત સ્મૂથ થઈ ગયું, સરસ થઈ જાય છે. તો કેવું લાગ્યું તમને આ વેસેલિન, કમેન્ટમાં મને જરૂર જણાવજો. અને જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ જરૂર દબાવજો, જેથી કરીને મારા કોઈ પણ નવા વિડીયો હશે ને તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે. અને જો તમને પણ ડ્રાય સ્કિન અને વાઢિયાનો પ્રોબ્લેમ રહેતો હોય તો આ વિન્ટરમાં આ તમે વેસેલિન જરૂર બનાવજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. બાય.